नमस्कार विद्यार्थी मित्रों, केम छो? मजा में ने? तो आजना वीडियो में आप धोरण सात विषय गणित में सेमिस्टर टू एम एकम बार बीज गणितीय पदावली आज आप अभ्यास करवाना छे। फरीथी विद्यार्थी मित्रों रिपीट करूँ छू, आजे आपणे आजना वीडियो में धोरण सात विषय गणित में सेमिस्टर टू एकम बार बीज गणितीय पदावली आज आप अभ्यास करवाना छे। तो बीज गणित पदावली में एकपदी, द्विपदी, त्रिपदी, सजातीय पदों, विजातीय पदों दरेकनो अहीं समावेश थाय छे। तो आ एकपदी, द्विपदी, त्रिपदी, सजातीय पदों, विजातीय पदों शू छे एनो आजे आपणे अहीं अभ्यास करवाना छे। आजना वीडियो में आपणे बीज गणितीय पदावली अभ्यास करवाना छे। एमा हूँ तमने स्टेप बाय स्टेप व्याख्या शीखवाड़ीश, एना अमुक उदाहरण पण शीखवाड़ीश। तमारे आ बधुं याद राखवानुं छे अने त्यारबाद तमारी नोटबुक में सारा अक्षरे, सुंदर अक्षरे लखवानुं छे। त्यारबाद तमारे ए बधी व्याख्याओ मोढ़े करवानी छे अने हूँ वीडियोना अंतमां तमने त्रण चार प्रश्न पूछीश, तमारे एना जवाब पण नोटबुक में लखवाना छे। पण ध्यानपूर्वक आ वीडियो तमारे जोवानो छे, समझवानो छे। हूँ एक व्याख्या बे वार रिपीट करीश, एक पद तमने त्रण वार समझाईश। तमारे ध्यान राखवानुं छे अहींया अने आ वीडियो ध्यानपूर्वक जोवानो छे। तो बधा विद्यार्थी मित्रों तैयार छो? तो चालो आपणे शुरुआत करीए छे चेप्टर बार यानी एकम बार बीज गणितीय पदावली सेमिस्टर टू में। चेप्टर बार नो आज आपणे अहींया अभ्यास करवाना छे। एमा याद राखो, एमा पहेलुं चल। चल एटले शू? तेनी व्याख्या छे पदावलीमां आवेल अज्ञात चल, अज्ञातने चल कहे छे। फरीथी चल एटले शू? पदावलीमां आवेल अज्ञातने चल कहे छे। पदावलीमां आवेल अज्ञातने चल कहे छे। दाखला तरीके ए थी जेड सुधीना कोई पण मूळाक्षर होय, यानी बीजी ए बी सी डी वात करूँ छू। तमारे बीजी ए बी सी डी जेने आपणे स्मॉल कैपिटल स्मॉल ए बी सी डी आपणे कहीए छे। तो तमारे ए थी जेड सुधीना कोई पण मूळाक्षर होय, याद राखजो मारो शब्द, खास याद राखजो कि तमारे बीजी ए बी सी डी में ए थी जेड सुधीना, ए थी जेड सुधीना कोई पण मूळाक्षर होय एने शू कहेवाय? चल कहेवाय। आ शब्द मारो याद राखजो कि चल कोने कहेवाय? पदावलीमां आवेल अज्ञातने चल कहे छे। आ चलनी व्याख्या छे, पदावलीमां आवेल अज्ञातने चल कहे छे। पण ए थी जेड सुधीना कोई पण मूळाक्षर होय एने शू कहेवाય? चल कहेवાય। ગણિતની ભાષામાં આપણે એને ચલ કહીએ છીએ, અંગ્રેજીમાં આપણે મૂળાક્ષર કહીએ છીએ એ બી સી ડી। પણ ગણિતમાં જ્યારે એ થી જેડ સુધીના કોઈ પણ મૂળાક્ષર હોય એને શું કહેવાય? ચલ કહેવાય છે। તો એ થી જેડ સુધીના કોઈ પણ મૂળાક્ષરને શું કહેવાય? આપણે ચલ કહીએ છીએ, પણ બીજી એ બી સી ડીમાં હોવા જોઈએ। એમાં ચલની ગમે તે કિંમત લઈ શકાય છે, ચલની ગમે તે કિંમત લઈ શકાય છે। ધારે કે હું એક્ઝામ્પલ તમને આપું, ખાસ અહીંયા ધ્યાન આપજો, ચલની ગમે તે કિંમત લઈ શકાય છે। ધારો કે હું એક્સ બરાબર બે પણ લઈ શકું, વાય બરાબર ચાર પણ લઈ શકું, એ બરાબર શૂન્ય પણ લઈ શકું, બી બરાબર માઇનસ એક પણ હું લઈ શકું। તો ખાસ યાદ રાખજો ચલ એટલે શું? પદાવલીમાં આવેલ અજ્ઞાતને ચલ કહે છે। એથી જેર સુધીના કોઈ પણ મૂળાક્ષરને શું કહેવાય? આપણે ગણિતની ભાષામાં ચલ કહીએ છીએ। ચલની ગમે તે કિંમત લઈ શકાય, મેં એક્ઝામ્પલ આપ્યું, એક્સ બરાબર બે પણ લઈ શકો છો, વાય બરાબર ચાર, એ બરાબર શૂન્ય, બી બરાબર માઇનસ એક, તમે કોઈ પણ કિંમત ધારી શકો છો। પણ કઈ સંખ્યામાં ચલ હોય, ચલની ગમે તે કિંમત આપણે ધારી શકાય, પણ એથી જેડ સુધીના કોઈ પણ મૂળાક્ષર હોય, બરાબર છે? દરેકને ચલની વ્યાખ્યામાં એનું એક્ઝામ્પલ મેં આપ્યું, ખબર પડી ગઈ હશે। ચલની ગમે તે કિંમત લઈ શકાય એમાં પણ મેં એક્ઝામ્પલ આપ્યું, તમને ખબર પડી ગઈ હશે। અમુક આવા દાખલાએ તમને આવશે કે તમને ચલની કિંમત આપી હશે, એના પરથી તમારે અમુક કિંમત શોધવાની હશે, એના પણ દાખલાનો આપણે અભ્યાસ કરીશું।
तो दरेक विद्यार्थी मित्रों ने चल को नहीं कहवाय ए पण खबर पड़ी गई। हवे आपणे आगळ जोईए छे नंबर बे, सहगुणक। चलनी साथे गुणाकारथी जोड़ायेल संख्या ने ते पदनो सहगुणक कहे छे। फरीथी एकवार रिपीट करूँ छूं विद्यार्थी मित्रों, सहगुणक कोने कहेवाय? चलनी साथे गुणाकारथी जोड़ायेल संख्या ने ते पदनो सहगुणक कहे छे। चलनी साथे गुणाकारथी जोड़ायेल संख्या ने ते पदनो सहगुणक कहे छे। एक्जाम्पल तरीके मैं लख्यू छे अहींया, चार एक्स ओछा सात वाय वत्ता आठ जेड, आ शू छे जे मैं लख्यू छे एने शू कहेवाय? पदावली कहेवाय। शू कहेवाय? पदावली। चार एक्स ओछा सात वाय वत्ता आठ जेड आने केवी रीतना वंचाय? तमारे आ प्रमाणे वाँचवानुं छे। तमारा माटे आ शरूआत छे, तमारे आ खास अहींया ध्यान राखवानुं छे। धोरण छठ्ठामां आवतुं हतुं, सेमिस्टर टू, एमां चेप्टर अग्यार हतुं। તમે થોડું ઘણું એમાં શીખી ગયા છો, પણ ફરીથી તમારે એકવાર ફરી રિપીટ કરવાનું છે, તમારે ફરી યાદ રાખવાનું છે। ધોરણ સાતમાં તમારે ફરી યાદ રાખવાનું છે, આનું વાત ધોરણ આઠમાં આવશે। પણ જો તમારો પાયો એકદમ મજબૂત હશે તો તમને ફટાફટ આગળ જતાં કોઈ તકલીફ પડશે નહીં અને ફટાફટ તમને આવડી જશે। એટલે તમારે આ વિડીયો ધ્યાનપૂર્વક જોવાનો છે, સાંભળવાનો છે, ત્યારબાદ નોટબુકમાં લખવાનો છે। चार एक्स ओछा सात वाय वत्ता आठ जेड आ शू कहेवाय? पदावली छे। अने चार एक्स सात वाय आठ जेड ए शू छे? पदो छे, बराबर छे। तो आपणे सहगुणक, सहगुणकनी व्याख्या आपणे जोईए फरी। चलनी साथे गुणाकारथी जोडायेल संख्या ने ते पदनो सहगुणक कहे छे। तो अहींया चार एक्स छे तो चार एक्स नो सहगुणक कोण छे? तो के चार छे। आ चल साथे गुणायो छे, आने चल कहेवाय। चल साथे एनो शू कर्यो छे? निशानी कई छे? गुणाकारनी छे। एटले चल साथे एनो गुणाकार कर्यो छे। तो चार एक्स नो चल कोण, सहगुणक कोण छे? चार। फरी एकवार रिपीट करूँ छूँ, चार एक्स नो सहगुणक चार छे। पछी माइनस सात वाय नो सहगुणक सात छे। फरी एकवार रिपीट करूँ छूँ, केवी रीतना आने केवी रीतना वंचाय, तमारे जवाब केवी रीतना लखवानो छे? माइनस सात वाय नो सहगुणक सात, यानी निशानी कई है? माइनस नहीं, तो आप माइनस लखवाना है, माइनस सात। पची वत्ता आठ जेड नो सहगुणक कोण छे? तो के आठ छे। आ खास तमारे याद रखवानू छे के सहगुणक कोण छे? तो चार एक्स नो सहगुणक चार थाय, सात वाय नो सहगुणक सात थाय, आठ जेड नो सहगुणक आठ थाय। के चलनी साथे गुणाकारथी जोड़ायेल संख्या ने शू कहेवाय? सहगुणक कहेवाय छे। तो दरेक ने सहगुणक में खबर पड़ी गई हशे। फरी एक बार एक्जाम्पल लऊं छूं कि आठ एक्स नो सहगुणक कोण आवशे? आठ, वेरी गुड। सात वाय नो सहगुणक सात, पची आठ ए नो सहगुणक आठ, पची आठ बी नो सहगुणक आठ। तो आ शू कहेवाय? एनो सहगुणको कहेवाय, કે જે ચલ સાથે ગુણાયા છે એને શું કહેવાય? સહગુણક કહેવાય। તો દરેક વિદ્યાર્થી મિત્રોને સહગુણકોને કહેવાય ખબર પડી ગઈ હશે। નંબર ત્રણ જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો। એક પદી, જે પદાવલીમાં એક જ પદ હોય, બસ તમે આટલું યાદ રાખવાનું છે, બીજું કશું જ નહીં ગોખવાનું આમાં। જે પદાવલીમાં એક જ પદ હોય તેવી પદાવલીને એક પદી કહે છે, કે જે પદાવલીમાં એક જ પદ હોય, જે પદાવલીમાં એક જ પદ હોય તેવી પદાવલીને એક પદી કહે છે। એક્ઝામ્પલ તરીકે મેં લીધું અહીંયા, ત્રણ એક્સ ચાર એક્સ પાંચ વાય આઠ બી નવ સી। ફરીથી ત્રણ એક્સ ચાર એક્સ પાંચ વાય આઠ બી નવ સી, તો આ શું છે બધા? અહીંયા એક પદ છે, અહીંયા પણ એક પદ, એક પદ, એક પદ, એક પદ, જ્યાં તમને એક પદ દેખાય એને શું કહેવાય? એક પદી કહેવાય। નંબર ચાર, તો દરેક વિદ્યાર્થી મિત્રોને એકપદી કોને કહેવાય એમાં ખબર પડી ગઈ હશે। નંબર ચાર જોઈએ આપણે, દ્વિપદી, જે પદાવલીમાં બે જ પદ હોય, એક પદીમાં એક પદ હોય, દ્વિપદીમાં બે જ પદ હોય, જે પદાવલીમાં બે જ પદ હોય તેવી પદાવલીને દ્વિપદી કહે છે। જે પદાવલીમાં બે પદ હોય તેવી પદાવલીને દ્વિપદી કહે છે। એક્ઝામ્પલ તરીકે, ત્રણ એક્સ વત્તા પાંચ વાય, ચાર એક્સ વત્તા આઠ એક્સ અને બી વત્તા બી સી, કેટલા છે અહીંયા?
પહેલું અને બીજું ફક્ત બે પદ હોય એને શું કહેવાય? દ્વિપદી કહેવાય. એક પદને શું કહેવાય? એકપદી કહેવાય. બે પદને શું કહેવાય? દ્વિપદી કહેવાય. તો દરેક વિદ્યાર્થી મિત્રોને દ્વિપદી કોને કહેવામાં ખબર પડી ગઈ હશે. નંબર 5, ત્રિપદી. જે પદાવલીમાં ત્રણ પદો હોય, જે પદાવલીમાં ત્રણ પદો હોય તેવી પદાવલીને ત્રિપદી કહે છે. જે પદાવલીમાં ત્રણ પદો હોય તેવી પદાવલીને ત્રિપદી કહે છે. એક્ઝામ્પલ તરીકે આપણે જોઈએ છીએ અહીંયા 3x + 5y + 8b, તો અહીંયા કેટલા પદ આપે છે આપણને? 3. જે પદાવલીમાં ત્રણ પદો હોય તેવી પદાવલીને ત્રિપદી કહે છે. ફરીથી એક રિપીટ કરું છું વિદ્યાર્થી મિત્રો કે ત્રિપદી કોને કહેવાય? જે પદાવલીમાં ત્રણ પદો હોય તેવી પદાવલીને ત્રિપદી કહે છે. જે પદાવલીમાં ત્રણ પદો હોય તેવી પદાવલીને ત્રિપદી કહે છે. એક્ઝામ્પલ તરીકે જોઈએ આપણે 3x + 5y + 8b, એમાં 1, 2, 3 પદ છે. 4x + 5x + 7x માં કેટલા પદ છે? અહીંયા 1, 2 અને 3 પદ છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોને એકપદી કોને કહેવાય, દ્વિપદી કોને કહેવાય, ત્રિપદી કોને કહેવાય ખબર પડી ગઈ હશે. ફરી એકવાર રિપીટ કરું છું, એકપદી કોને કહેવાય? જે પદાવલીમાં એક જ પદ હોય એને શું કહેવાય? એકપદી કહેવાય. દ્વિપદી કોને કહેવાય? જે પદાવલીમાં બે જ પદ હોય. અને ત્રિપદી કોને કહેવાય? જે પદાવલીમાં ત્રણ પદ હોય તેને શું કહેવાય છે? ત્રિપદી. એક પદ હોય અને એકપદી, બે પદ હોય અને દ્વિપદી, ત્રણ પદ હોય અને ત્રિપદી કહેવાય છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોને એકપદી, દ્વિપદી, ત્રિપદીમાં ખબર પડી ગઈ હશે. આપણે એના એક્ઝામ્પલ પણ જોયા છે. હવે આપણે આગળ નંબર 6 જોઈએ છે, સજાતીય પદો. આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આમાં સજાતીય પદોનું ખાસ અહીંયા બીજગણિતીય પદાવલીમાં મહત્ત્વ છે. તમારે સજાતીય પદો દ્વારા તમે સરવાળા અને બાદબાકી ગુણાકાર કરી શકો છો. આ ખાસ યાદ રાખજો શબ્દ મારો, કે બીજગણિતીય પદાવલીમાં સજાતીય પદોનું ખાસ મહત્ત્વ છે. તમે એના દ્વારા સરવાળો, બાદબાકી, ગુણાકાર કે ભાગાકાર તમે કરી શકો છો, જેને આપણે સજાતીય પદો યાની સમાન પદો કહેવાય. કે સમાન ચલ હોય, સમાન પદો હોય, યાની 5x હોય વત્તા બીજું પણ 5x હોવું જોઈએ, યાની સમાન ચલ દેખાય, ચલ સરખા દેખાય, એને શું કહેવાય? સજાતીય પદો કહેવાય. તમારે આ ખાસ યાદ રાખવાનું છે કે આ દાખલામાં અને આ એકમમાં સરવાળા બાદબાકીનો પણ સમાવેશ થશે. એમાં તમારે સજાતીય પદોનું ખાસ મહત્ત્વ છે, એ તમારે ખાસ આ યાદ રાખવાનું છે. તો ધ્યાનપૂર્વક હવે જો વિડીયો ખાસ તમારે ધ્યાનપૂર્વક જોવાનો છે, સમજવાનો છે અને ત્યારબાદ નોટમાં લખવાનો છે. તો ખાસ હવે ધ્યાન આપજો. સજાતીય પદો, જે પદોમાં ચલ સમાન હોય, આ શબ્દો ખાસ યાદ રાખજો, કે જે પદોમાં ચલ સમાન હોય અને સમાન ચલના ઘાતાંક પણ સરખા હોય. ચલ સમાન હોય અને સમાન ચલના ઘાતાંક પણ સરખા હોય તેવા પદોને સજાતીય પદો કહે છે. ફરી એકવાર વ્યાખ્યા રિપીટ કરું છું, તમારે ધ્યાન રાખવાનું છે અને સાંભળવાનું છે. જે પદોમાં ચલ સમાન હોય, ચલ કેવા હોવા જોઈએ? સમાન યાને સરખા હોવા જોઈએ. અને સમાન ચલના ઘાતાંક પણ સરખા હોય તેવા પદોને સજાતીય પદો કહે છે. જે પદોમાં ચલ સમાન હોય અને સમાન ચલના ઘાતાંક પણ સરખા હોય તેવા પદોને સજાતીય પદો કહે છે. દાખલા તરીકે જોઈએ આપણે 5x 6x. મારે સંખ્યાને સાંભળ, શબ્દ મારો ખાસ સાંભળજો, મારે સંખ્યાને કઈ લેવા દેવા છે નહીં. આ 5ને અને 6ને મારે કશું જોવાનું નથી, ફક્ત મારે એક્સ અને એક્સ, ફક્ત મારે ચલ જ જોવાના છે કે ચલ સરખા હોવા જોઈએ. અહીંયા એક્સ તો બીજો પણ એક્સ અહીંયા હોવો હલો અહીંયા એક્સ બંને અહીંયા ચલ સરખા હોવા જોઈએ.
आठ बी वत्ता सात बी वत्ता छ बी, तो अहीं बी है, अँ बी है, अँ बी है, शूँ कहवा चल, चल सरखा है, चल सरखा है, चल सरखा है, अँ चल सामन है, शूँ कहवा सजातीय पदों कहवाय। अँ ए नो वर्ग, ए नो वर्ग, ए नो वर्ग, आठ ए नो वर्ग वत्ता नौ ए नो वर्ग वत्ता दस ए नो वर्ग, घात पण केवा, घातांक पण केवा होवा जोईए, सरखा होवा जोईए, बधामां बे बे घात होवी जोईए, चल पण सरखा होवा जोईए, एने शुं कहेवाय, सजातीय पदो कहेवाय। तमारे खास आ याद राखवानुं छे कि ज्यारे पण तमे कोई पण सरवाळो, बादबाकी, ગુણાકાર કે ભાગાકારના દાખલા ગણો છો, તમારે સજાતીય પદ પહેલાં જોવાનું કે ભાઈ બંને એક્સ સરખા છે, બંને ચલ સરખા છે, ખાસ તમારે જોવાનું છે। સંખ્યાને કઈ લેવા દેવા છે નહીં, સંખ્યા ભલે લાખો કેમ ના આપી હોય, કરોડ કેમ ના આપી હોય, પણ એની પાછળ બંને ચલ સરખા આપ્યા છે। ધારો કે એક લાખ એક્સ વત્તા એક લાખ એક્સ બંને સરખા છે કે નહીં, આપણે એ જોવાનું। તો દરેક વિદ્યાર્થી મિત્રોને સજાતીય પદ કોને કહેવાય ખબર પડી ગઈ હશે। હવે આપણે આગળ જોઈએ છે નંબર સાત, વિજાતીય પદો। જે પદોમાં ચલ અસમાન હોય, જે પદોમાં ચલ અસમાન હોય અને ઘાતાંક પણ સરખા ન હોય તેવા પદોને વિજાતીય પદો કહે છે। કે જે પદોમાં ચલ અસમાન હોય અને ઘાતાંક પણ સરખા ન હોય તેવા પદોને વિજાતીય પદો કહે છે। એક્ઝામ્પલ તરીકે જોઈએ આપણે નવ વાયનો વર્ગ ઓછા આઠ વાય, તો અહીંયા વાયનો વર્ગ છે, અહીંયા ફક્ત વાય છે, શું કહેવાય, વિજાતીય પદ કહેવાય। ચલ ભરે સરખા છે પણ ઘાતાંક સરખા નથી, અહીંયા બે છે, અહીંયા બે નથી, એટલે વિજાતીય પદ કહેવાય। દસ બી વત્તા દસ એ, અહીંયા બી છે, અહીંયા એ છે, ચલ કેવા છે, સરખા નથી, તો વિજાતીય પદ કહેવાય। કે જેમાં ચલ સરખા હોય એને શું કહેવાય, સજાતીય પદો કહેવાય, જેમાં ચલ સરખા ન હોય એને શું કહેવાય, વિજાતીય પદો કહેવાય। તો દરેક વિદ્યાર્થી મિત્રોને આજના વિડીયોમાં જે આપણે શીખ્યા છે, એકપદી, દ્વિપદી, ત્રિપદી, સજાતીય પદો, વિજાતીય પદો, તો દરેક વિદ્યાર્થી મિત્રોને એમાં ખબર પડી ગઈ હશે। તમારે આ નોટબુકમાં લખવાનું છે અને ખાસ તમારે આ બધી વ્યાખ્યાઓ યાદ રાખવાની છે અને મોઢે પણ કરવાની છે। હવે હું તમને પ્રશ્ન પૂછું છું, તમારે એના જવાબ નોટબુકમાં લખવાના છે, બરાબર છે? તો મારો પહેલો પ્રશ્ન છે, એકપદી એટલે શું, તેના ત્રણ ઉદાહરણ આપો। તમારે આ પ્રશ્નનો જવાબ નોટબુકમાં જાતે લખવાનો છે, એકપદી એટલે શું, તેના ત્રણ ઉદાહરણ આપો। પહેલો પ્રશ્ન છે મારો, એકપદી એટલે શું, તેના ત્રણ ઉદાહરણ આપો। નંબર બે, સહગુણક એટલે શું, તેનું એક ઉદાહરણ આપો। સહગુણક એટલે શું, તેનું એક ઉદાહરણ આપો। અને ત્રીજો પ્રશ્ન છે, સજાતીય પદ એટલે શું, તેના ચાર ઉદાહરણ આપો। સજાતીય પદ એટલે શું, તેના ચાર ઉદાહરણ આપો। તો તમારે આ ત્રણ પ્રશ્નોના જવાબ નોટબુકમાં જાતે લખવાના છે અને આ બધી વ્યાખ્યાઓ તમારે ખાસ મોઢે કરવાની છે।